નમસ્કાર મિત્રો, આજે કાચી કેરીના ખાટા મીઠા પાપડ બનાવીશું. સાથે કાચી કેરીનું શરબત પણ બનાવીશું. આજે આપણે કાચી કેરીની કેન્ડી બનાવીશું અને સાથે કાચી કેરીનું શરબત બનાવીશું. ફુદીનાના પાનને આપણે ધોઈ લઈએ. શરબત બનાવવા માટે આપણે આ રાજાપુરી કેરી લીધી છે. તમે કોઈ પણ ખાટી કેરી વાપરી શકો છો. મિત્રો, ગરમીના દિવસોમાં કેરીનું શરબત અથવા કેરીની કોઈ પણ ગળપણવાળી વાનગીથી ઘણા ફાયદા થાય છે. કાચી કેરી આપણને ગરમ પવનથી લૂ લાગવાથી બચાવી શકે છે, કારણ કે તેમાં શરીરનું ઉષ્ણતામાન નિયમન કરી શકે એવા ગુણો હોય છે. કાચી કેરીનું શરબત શરીરને ડિહાઇડ્રેશન થતું અટકાવે છે. આમાં મીઠું, ગળપણ અને મિનરલ હોય છે, જે પરસેવા વડે ખોવાયેલ ઇલેક્ટ્રોલાઇટ્સને પાછા લાવે છે અને કમજોરી દૂર કરે છે. આપણે શરબત બનાવી લઈએ. ફુદીનાના પાન ઉમેરીએ. આપણે એક નંગ રાજાપુરી કેરી લીધી છે, એને પીસી લઈએ. આપણે 2 વાર થોડું પીસીશું. અડધી ચમચી મીઠું, 1/4 ચમચી સંચળ પાવડર ઉમેરીએ. 4 ચમચી રો સુગર ઉમેરીશું. ચાખ્યા પછી જરૂર પડે તો ખાંડ ઉમેરી શકાય. અડધો કપ જેટલું જળ ઉમેરી પીસી લઈએ. કાચી કેરીમાં એન્ઝાઇમ્સ અને ફાઇબર હોય છે, જે ગેસ તથા એસિડિટીથી રાહત આપે છે તથા આંતરડાની સફાઈ કરે છે. કાચી કેરીમાં વિટામિન સી ભરપૂર હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે, ત્વચાને તંદુરસ્ત રાખે છે. કાચી કેરીનું શરબત ગરમીમાં તરત ઉર્જા અને તાજગી આપે છે. કાચી કેરી લીવરને શુદ્ધ કરવાનું કાર્ય પણ કરે છે. બાકીની કેરી પણ પીસી લઈએ. દરેક સારી ચીજ દરેક માટે સારી જ હોય એવું નથી હોતું. જે લોકોને અલ્સર હોય અથવા હાઇપર એસિડિટી હોય તેવા લોકોએ કાચી કેરી કે તેની બનેલી કોઈ પણ ચીજ ન ખાવી. કિડનીની સમસ્યા હોય તેઓએ પણ કેરીનું શરબત ન પીવું. શરબતમાં ગળપણ હોય છે, જેથી ડાયાબિટીસવાળા લોકોએ પણ એ નહીં લેવું. 2 વર્ષથી નાના બાળક માટે ખટાશ અને વધારે ફાઇબર તેમના પાચન માટે હાનિકારક બની શકે છે. 1 ચમચી શેકેલો જીરું પાવડર ઉમેરીએ. કેરીમાં ખટાશ વધારે છે, તો અમે વધારે જલ અને ખાંડ ઉમેર્યા છે. જે લોકોને હલકા દાંત અથવા તો સેન્સિટિવ દાંત હોય એ લોકોએ શરબત પીવા માટે સ્ટ્રોનો ઉપયોગ કરવો, જેથી કેરીના એસિડનો દાંત સાથે સીધો સંપર્ક ન થાય. મિત્રો, અહીંયા આપણે કેરીને છાલ કાઢીને કટકા કરીને બાફીશું. તમે કેરીને આખી પણ બાફી શકો છો.
આપણે દરેક જાતના અથાણાની 10થી 12 વિડીયો બનાવેલ છે. ઉપરની લિંક ક્લિક કરી અથાણાના પ્લેલિસ્ટ જોઈ શકશો. આપણે એકદમ થોડું જ જલ ઉમેરીશું. આપણે 1 કિલો કેરી લીધી હતી. આ તોતાપુરી કેરી હતી. કેરી બફાઈ ગઈ છે. તેના પલ્પને ગાળી લઈએ. મિત્રો, ગઈકાલે જ વાવાઝોડામાં ઘણી કેરીઓ ખરી પડી હશે અને એ કેરીઓ માર્કેટમાં સસ્તી મળશે. તો આવી વાનગી બનાવીને વર્ષ માટે સ્ટોર કરી શકો છો. એક કપ ગોળ ઉમેરીશું. મિત્રો, અહીંયા તમે ખાંડ વાપરી શકો છો. આપણે પ્લેટમાં ગ્રીસિંગ કરી લઈએ. પ્લેટમાં તેલ ઓછું લગાવવું. આપણે ફુદીનાના પાનમાં થોડું સંચળ પાવડર ઉમેરીશું ને ચોપ કરી લઈએ. આપણે ચોપ કરેલો ફુદીનો ઉમેરી દઈએ. વન ફોર્થ ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીએ. 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરીએ. પ્લેટમાં પાતળું પાતળું પાથરી દઈશું. મિશ્રણ થોડું ઘટ્ટ લાગે છે તો એને તબેથાથી ફેલાવી લઈશું. પ્લેટને 1 દિવસ તડકામાં રાખવી. બીજા દિવસે તમને જોઈએ એવા આકારમાં કાપી લેવી. મિત્રો, આને કેરીના પાપડ કહેવામાં આવે છે, પણ આ કોઈ પણ એંગલથી પાપડ નથી દેખાતા. એમાં એકય ઇન્ગ્રેડિયન્ટ પાપડનું નથી. તો આને કાચી કેરીની કેન્ડી કહી શકાય અથવા તો ખાટી મીઠી ફ્રૂટી જેવું નામ આપી શકાય. કોમેન્ટમાં આનું કોઈ નામ સજેસ્ટ કરશો. આપણી કાચી કેરીની ખાટી મીઠી કેન્ડી તૈયાર થઈ ગઈ છે.
આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.